અમદાવાદ શહેરના પોશ ગણાતા વિસ્તારમાં પણ 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ પડે ત્યાં પાણી ભરાઈ જવા એ હવે સામાન્ય બાબત છે. આવો જ એક વિસ્તાર છે વેજલપુર. આ વેજલપુર થોડા જ વરસાદમાં જળજળપૂરનો અનુભવ કરાવે છે. તમે આ દ્રશ્યો જોઈને વિચાર કરશો કે વાહન ચાલકોને આટલા પાણીમાં મુશ્કેલીઓ પડતી હોય તો રાહદારીઓની શી હાલત થતી હશે. માત્ર રાહદારીઓની જ નહીં પણ સિનિયર સિટીઝન્સ અને પદયાત્રીઓ પણ પરેશાન છે. જોકે આ વિસ્તારમાં દર ચોમાસાની સિઝનમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોવા છતાં સમસ્યાનો ઉકેલ આવતો નથી. જો કે હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા ક્યારે વરસાદી પાણીની સમસ્યાના ઉકેલ માટે કાયમી નિર્ણય લેવામાં આવે છે.